ઉપમા કવિએ કેવી આપી છે એ કે જ્યારે મહાભારતના યુદ્ધમાં કર્ણ નીકળ્યો ને ત્યારે ભગવાને અર્જુનનો સારથી બનેલો અને કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું હતું કે અર્જુન આ બધાને હરાવાયમાં નવાઈની વાત છે જ નહીં, પણ જોજો આ કર્ણ કરા ફાટશે, એને એક હરાવો ઈ બહુ અઘરું છે. એટલે કીધું કાળુનો નામ કેવો, કાળુનો નામ કેવો, જુઠે કર્ણ જેવો, જુઠે કર્ણ જેવો. सजने जी आई जी जलड़ी मुझी मावो मुख छलड़े आयर लाई आयलड़ी मुझी मावो मुख छलड़े आयर लाई तगड़ता तगड़ता क्या बात महबूब मोक्यो छलड़ो वेठी हथन सामाया हेड़ी निशान